हेलो यूट्यूब फैमिली वेलकम बैक टू माय चैनल विशाला परमार। तो फ्रेंड्स આજનું બપોરનું જમવાનું રેડી છે। રોટલી બનાવી છે, કારેલાનું શાક છે। આ કારેલાની રેસીપી મેં વિડિયો શેર કર્યો છે, શોર્ટ વિડિયો જરૂર જોજો। અને સાથે સાથે ગવાર બટેટાનું પણ શાક છે। ડુંગળી ટમેટા નહીં, ડુંગળી અને લીંબુ અને મરચા તો અમારા ગામડામાં જ હોય એટલે તો ચાલો જમવા બી આવો। आई बटी लेवानी बटेरी जैसे तो जरा पूछो जो आके बता रहे से जी हां नहीं करी